મારું નામ ઇકબાલભાઈ છે. હું રાજકોટથી આવે છું અને કેન્સર હતું જીભનું અને તેમનું ઓપરેશન મેં રાજકોટ કરાવેલું અને 2 મહિના પછી મને આ શ્વાસની નળીમાં તકલીફ થઈ છે અને હું રાજકોટ, જામનગર, જુનાગઢ, ધોરાજી બધે બતાવી દીધું પણ મને આનું ક્યાંય ઈલાજ છે જ નહીં. આ નળીનું ક્યાંય ઈલાજ છે જ નહીં. કાંઈ હૈદરાબાદ તમે જાઓ ત્યાં તમારું ઈલાજ આનું મળશે અને મને અમદાવાદનું અહીંયા એડ્રેસ આપેલ છે. અમે ત્યાં સોમેશ સરનું એડ્રેસ મળ્યું અહીંયા કેદી હોસ્પિટલમાં અને ત્યાં મારું ઓપરેશન થયું અને ત્યાં સારવાર મને મળી. સોમેશ સરે મારું ઓપરેશન કરેલ છે અને અત્યારે મને બહુ સારું છે. સોમેશ સરનું કામ બહુ સાચા છે. તેમનું સ્ટાફનું કામ બહુ સારું છે. તેમના સ્ટાફનો બંનેનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને જિંદગી નવી મળી અને કેદી હોસ્પિટલમાં મને સારવાર બહુ સારી ગઈ.